મિત્રો, ગુજરાતી ભાષાની પ્રથમ હરોળમાંના એક કવિ એટલે સુરેશ દલાલ. એમણે ઘણી બધી કવિતાઓ લખી છે, ગઝલો લખી છે અને આજે ઘણા બધા લોકોના મુખે આપણને સાંભળવા પણ મળતી હોય છે. તો આજે સુરેશ દલાલ એમની આપણે કેટલીક કવિતાઓ સાંભળશું, એમના જ હાથે લખાયેલી કેટલીક કવિતાઓ સાંભળશું. કે એમની શેરથી એક શરૂઆત કરીએ કે જીરવ્યો કેમ રે જાય વલોપાત આટલી હદે. કે જીરવ્યો કેમ જાય વલોપાત આટલી હદે, આટલો બધો પ્રેમ શું કોઈને સદે. કે આટલો બધો પ્રેમ શું કોઈ દી કોઈને સદે, ને નજર લાગે એમ શું કોઈને જોતું હશે. કે નજર લાગે એમ શું કોઈને જોતું હશે, કોઈ પારેવું વાદળ ભરી રોતું હશે, કોઈ પારેવું વાદળ ભરી રોતું હશે. આવી જ કેટલીક રચનાઓ સાંભળીએ. કે તારા વિના સૂરજ તો ઉગ્યો. કવિ શીર્ષક આપે છે તારા વિના. એક પ્રિયતમ પોતાના પ્રિય પાત્ર માટે લખે છે કે તારા વિના સૂરજ તો ઉગ્યો પણ આકાશ આથમી ગયું. કે તારા વિના સૂરજ તો ઉગ્યો પણ આકાશ આથમી ગયું. તારા વિના ફૂલ તો ખીલ્યા પણ આંખો કરમાઈ ગઈ. તારા વિના ફૂલ તો ખીલ્યા પણ આંખો કરમાઈ ગઈ. તારા વિના ગીત તો સાંભળ્યું, તારા વિના ગીત તો સાંભળ્યું પણ કાન મૂંગા થયા. તારા વિના, તારા વિના, તારા વિના. જવા દે, કશું જ કહેવું નથી અને કહેવું પણ કોને. કે તારા વિના, તારા વિના, તારા વિના. જવા દે, કશું કહેવું નથી અને કહેવું પણ કોને, તારા વિના. કવિ સુરેશ દલાલ એ પૂછે છે આપણે કે કવિ કેવી રીતે થવાય. કેટલાક ઉદાહરણ સાથે સમજાવે છે કે કવિ ક્યારે થવાય. કે પાનખરની ડાળી હાથમાં ઝાલીને, પાનખરની ડાળી હાથમાં ઝાલીને વસંતની કવિતા લખતા આવડે તો કદાચ કવિ થવાય. ને ફૂલ છલકતી ડાળી હાથમાં ઝાલીને પાનખરની ચીસને નરી આંખે વાંચતા આવડે તો કદાચ કવિ થવાય. ને આંખ સામે હોય વસંતનું વન, આંખ સામે હોય વસંતનું વન, પાનખરનું મન ને બે મોસમમાં સમાઈ ન શકે એવું જીવન. બે મોસમમાં સમાઈ ન શકે એવું જીવન તો કદાચ કવિ થવાય, તો કદાચ કવિ થવાય. એક ઉંમર થયા પછી બે પ્રિય પાત્ર વાત કરે છે, એક ડોસો અને ડોશી. ને આ વાતને કવિ સુરેશ દલાલ એ પ્રેમના સાહિત્યમાં ઢાળે છે. કે ડોસાએ ડોશીને જીદ કરીને કહ્યું, ડોસાએ ડોશીને જીદ કરીને કહ્યું કે હવે હાથમાં તું મહેંદી મુકાવ. કે હવે હાથમાં તું મહેંદી મુકાવ ને કોકના લગ્નમાં જઈએ તો લાગે, કે કોકના લગ્નમાં જઈએ તો લાગે કે આપણો પણ કેવો લગાવ. કે ડોસાએ ડોશીને જીદ કરી કહ્યું કે હવે હાથમાં તું મહેંદી મુકાવ ને કોકના લગ્નમાં જઈએ તો લાગે કે આપણો પણ કેવો લગાવ. ને આપણને જોઈ પછી કોઈને પણ થાય, કે આપણને જોઈ પછી કોઈને પણ થાય કે પરણી જઈએ તો કેવું સારું. મંગળ ફેરા ફરતા જીવોને લાગે કે જીવન હોય તો આવું છે યારું. ને ઘેરદાર ઘાઘરો ને ઘરચોળું પહેરીને, કે ઘેરદાર ઘાઘરો ને ઘરચોળું પહેરીને ઠાઠ અને ઠસ્સો જમાવ કે હવે હાથમાં તું મહેંદી મુકાવ. કે તારી મહેંદીમાં મારું ઉપસશે નામ. ડોસો કહે છે કે તારી મહેંદીમાં મારું ઉપસશે નામ અને નામના દેખાશે તારો ચહેરો, નામમાં દેખાશે તારો ચહેરો. હાથમાં હાથ હવે ઝાલીને માહલીએ. કે હાથમાં હાથ હવે ઝાલીને માહલીએ ને ફરી લઈએ જીવનનો ફેરો, ફરી લઈએ જીવનનો ફેરો. ને સોનલ કમળ અને રૂપેરી ભમરો છે, સોનલ કમળ અને રૂપેરી ભમરો છે ને બિલોરી આપણું તળાવ
કે હવે હાથમાં તું મહેંદી મુકાવ, કે ડોસાએ ડોશીને જીદ કરીને કહ્યું કે હાથમાં તું મહેંદી મુકાવ. વૃક્ષો અને પંખી બે વાતો કરે છે. વૃક્ષો અને પંખી વાતો કરે છે એટલે કવિ સુરેશ દલાલ છે એને કાવ્ય સ્વરૂપમાં ઢાળે છે કે તમે વાતો કરો તો થોડું સારું લાગે, કે તમે વાતો કરો તો થોડું સારું લાગે ને આ દૂરનું આકાશ મને મારું લાગે. વૃક્ષો અને પંખી બે વાતો કરે છે. વૃક્ષો અને પંખી બે વાતો કરે છે ત્યારે ખીલે છે લીલો રંગ. ત્યારે ખીલે છે લીલો રંગ ને ભમરાના ગુંજનથી જાગી ઉઠે છે. ભમરાના ગુંજનથી જાગી ઉઠે છે ફૂલોની સૂતી સુગંધ. ને તમે મૂંગા તો ઝરણું પણ ખારું લાગે, આ દૂરનું આકાશ મને મારું લાગે. ને રોમાંચે રોમાંચે દીવા બળે, રોમાંચે રોમાંચે દીવા બળે અને આયુખું તો તુલસીનો ક્યારો. તારી તે વાણીમાં વહેતી મૂકું છું હું, તારી એ વાણીમાં વહેતી મૂકું છું હું, કાંઠે બાંધેલો જન્મારો. એક અમથું આ ફૂલ પણ ન્યારું લાગે, આ દૂરનું આકાશ મને મારું લાગે. કવિને કુદરતનો ખોળો મળે એટલે બસ. કવિને કુદરતનો ખોળો મળે એટલે બસ એ કવિતાઓની રચના કર્યા જ કરે અને ક્યારે એ પોતાનો સમય ચૂકી જાય એ કવિને પણ ખબર નથી રહેતી. ત્યારે સુરેશ દલાલ એ પ્રકૃતિને માણતા હોય ત્યારે લખે છે કે દરિયા સાથે દોસ્તી મારી નદીઓ સાથે નાતો, દરિયા સાથે દોસ્તી મારી નદીઓ સાથે નાતો, છલાંગ મારતા ઝરણા સાથે હું તો ગીતો ગાતો. ને લીલાછમ આ વૃક્ષો વાલા, લીલાછમ આ વૃક્ષો વાલા, પહાડો મારા ભેરું, વહાલું મને લાગે કેવું નાનું અમથું દેરું. ને આંસુઓની પાછળ જઈને ક્યારેક હું છુપાતો, આંસુઓની પાછળ જઈને ક્યારેક હું છુપાતો, દરિયા સાથે દોસ્તી મારી નદીઓ સાથે નાતો. ફૂલને ઝાકળ દળ વાદળ, ફૂલને ઝાકળ દળ વાદળ ને હર્યું ભર્યું આ ઘાસ, મારો સૌની સાથે કેવો સહજ મળે છે પ્રાસ. ને સરોવરના આ હંસ કમળની સાથે કરતો વાતો, કે સરોવરના આ હંસ કમળની સાથે કરતો વાતો, દરિયા સાથે દોસ્તી મારીને નદીઓ સાથે નાતો, નદીઓ સાથે નાતો.